કેમ છો મારા વાલા ગુજરાતી વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું છે સુરક્ષા બંધન યોજના. કે છે સુરક્ષા બંધન યોજના, વિડીયો નંબર 8. તો મિત્રો તમે એમાં ચેમાં પહેલી વખત આવ્યો જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાના તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આના વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. સુરક્ષા બંધન યોજના, તેનો હેતુ શું છે? તેનો હેતુ આકસ્મિક મૃત્યુ અથવા સંપૂર્ણ વિકલાંગતાના કિસ્સામાં ₹2 લાખ વીમા રક્ષણ તથા કેટલા છે 2 લાખ રૂપિયા. આ યોજનાના ઉદ્દેશ એ એક પ્રકારના જીવન વીમા પોલિસી છે, જેમાં વીમા ધારકને કોઈ પણ કારણસર શું છે કોઈ પણ કારણસર અથવા મૃત્યુ સામે તેના વારસદારને જે મૃત્યુ થાય છે તેના વારસદારને નોમિનેશન કરે છે, તેમને પરિવારોને ₹2 લાખ ચૂકવવામાં આવશે. તેમની યોગ્યતા શું છે? તેમની અંદર યોગ્યતા પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના તથા પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનામાં જોડાઈ શકવાની યોજના તે ધરાવે છે. એમાં ફાયદો શું છે? આ યોજના અંતર્ગત 3 યોજનાઓનું જોડાણ કરવામાં આવ્યું છે. આ યોજનામાં કેટલી યોજના જોડાયેલી છે? ખાસ કરીને સુરક્ષા બંધન યોજનાની 3 યોજના જોડાયેલી છે. કઈ એમાં તેમાં બધી માહિતી આપી છે કે સુરક્ષા ડિપોઝિટ યોજના કઈ છે? સુરક્ષા ડિપોઝિટ યોજના. તેની અંદર આ યોજના અંતર્ગત કોઈ પણ વ્યક્તિ પ્રધાનમંત્રી સુરક્ષા બચત યોજનામાં સતત કવરેજ માટે ફક્ત એક જ વખત ભેટ વ્યવસ્થા, જે માટે ફક્ત ₹201ની રકમ રોકડ અથવા ચેક મારફતે ચૂકવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજી કઈ યોજના છે? જીવન સુરક્ષા ડિપોઝિટ યોજના, બીજી યોજના છે. આ યોજના અંતર્ગત કોઈ પણ વ્યક્તિ પ્રધાનમંત્રી યોજના છે સતત કવરેજ માટે ફક્ત એક જ વખત ભેટની વ્યવસ્થા, જે માટે ₹5001ની રકમ રોકડ અથવા ચેક મારફતે જમા કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી જીવન સુરક્ષા ગિફ્ટ ચેક. આ યોજનાની અંદર આ યોજના અંતર્ગત કોઈ પણ વ્યક્તિમાં પ્રધાનમંત્રી સુરક્ષા બંધન યોજના સતત કવરેજ માટે ફક્ત એક જ વખત ભેટ વ્યવસ્થાની માટે આ યોજના જે વ્યક્તિ વીમા પ્રીમિયમ ગિફ્ટ આપવામાં ઈચ્છતું હોય તે જ વ્યક્તિના નામનો ₹351નો ડિમાન્ડ ડ્રાફ્ટ અથવા ગિફ્ટ ચેક ખરીદી શકે છે. તેમનું અમલીકરણ કોણ કરી શકે છે આ યોજનાની અંદર? તો અમલીકરણની સંસ્થાઓ આ યોજનાનો લાભ લેવા નજીકની કોઈ પણ બેંકની શાખાઓ કોઈ છે નજીકની કોઈ પણ બેંક શાખાઓ તેનો સંપર્કમાં કરવો જરૂરી છે. તો કેવો લાગ્યો મિત્રો અમારો આ વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નીચે એક સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબ કરી તો ફ્રી છે અને બાજુમાં નાના તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.